દહેગામ તાલુકાની મામલતદાર કચેરી ખાતે આજે દહેગામ તાલુકાના વિધવા બહેનોને બોલાવી પ્રાંત અધિકારી મામલતદાર અને ધારાસભ્યના હસ્તે વિધવા સહાયના ઓર્ડર ઇસ્યુ કરવામાં આવ્યા, તેમજ તમામને બ્રહ્મકુમારીની બહેન દ્વારા રાખડી બાંધી મીઠાઈ વહેંચવામાં આવી હતી. ગાંધીનગર જિલ્લાના દહેગામ મામલતદાર કચેરી ખાતે આજે તાલુકાના જે વિધવા બહેનો હોય તેમને મામલતદાર કચેરી ખાતે બોલાવીને તેમની એક મીટિંગ રાખવામાં આવી હતી, અને જેમાં મામલતદારે વિધવા બહેનોને જણાવ્યું હતું કે સરકાર તરફથી ફાળવવામાં આવતા વિધવા સહાયના પેન્શન વચેટિયાઓ દ્વારા પૂરતા પ્રમાણમાં બહેનોને મળતા નથી. તેથી આજે દહેગામ તાલુકાની 309 વિધવા બહેનોને આ કચેરીમાં બોલાવીને તેમને વિધવા સહાયના ઓર્ડર આપવામાં આવ્યા હતા અને જણાવ્યું હતું કે દરેક બહેનોને પોતાના ઘેર એક વૃક્ષ વાવે અને ઘરમાં વ્યસન મુક્તિ દૂર કરવા રજૂઆત કરવામાં આવી હતી. અને આ પ્રસંગે દહેગામ તાલુકાના ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ, સ્થાનિક મામલતદાર HL રાઠોડ, પ્રાંત અધિકારી વિરલબેન દેસાઈ અને ઓમ શાંતિના બહેન પણ આ પ્રસંગે હાજર રહીને અધિકારીઓ અને આવેલ તમામ બહેનો અને ભાઈઓને રક્ષાબંધન પર્વ નિમિત્તે રાખડી બાંધી આશીર્વચન પાઠવ્યા હતા. અને આજના પ્રસંગે વિધવા બહેનોને ઓર્ડર આપવામાં આવ્યા અને સૌએ ભેગા મળીને રક્ષાબંધન પર્વની પણ શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી હતી. આમ આજે દહેગામ મામલતદાર કચેરી ખાતે 309 જેટલી વિધવા બહેનોને વિધવા સહાયના ઓર્ડર મળતા આ વિધવા બહેનો ભારે ખુશીમાં જોવા મળતા હતા અને સ્થાનિક અધિકારીઓ અને ધારાસભ્યની કામગીરીને બિરદાવવામાં આવી હતી. આ પ્રસંગે વિધવા બહેનો, કર્મચારીઓ અને તાલુકાની જનતા મોટી પ્રમાણમાં જોવા મળી હતી. અગરસિંહ ચૌહાણ, ZSTV દહેગામ. આજ રોજ દહેગામ ખાતે તાલુકા સેવા સદનમાં સાહેબ હેઠળ તેમજ જે વિધવા સાહેબના હેઠળ આજે 309 વિતરણ કરવામાં આવેલ છે. એનો મુખ્ય હેતુ એ છે કે ઓર્ડર મારી સમક્ષ એમને વિતરણ કરવાથી પછીથી કોઈ પણ પ્રશ્નો કે કોઈક અન્ય લોકો એમનો આર્થિક લાભ ના લે કે જેના કારણે એમને હેરાન થવું પડે, એટલા માટે જ આજે પારદર્શક વહીવટ રૂપે આજે પ્રોગ્રામ રાખી અને હેન્ડ ટુ હેન્ડ આ વિધવા સહાયના ઓર્ડરોને વિતરણ કરવાનું એક આયોજન કરેલ છે. શું નામ સાહેબ? HL રાઠોડ, મામલતદાર.